ગુજરાતી ઇન્ડસ્ટ્રીના બધા જ કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા અને ગુજરાતના બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને, અને બાજુમાં પહેલાં બેલ આઇકોનને પ્રેસ કરો જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે જોઈ શકશો વિડીયો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં વ્યસન મુક્તિ અને બેરોજગારી મુદ્દે આંદોલન ચલાવનાર ઠાકોર સમાજના યુવા નેતા અને ભાજપના વરિષ્ઠ નેતા એવા અલ્પેશ ઠાકોરના પુત્રના લગ્ન થઈ ગયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અલ્પેશ ઠાકોરના દીકરા ઉત્સવ ઠાકોરના લગ્ન ખૂબ જ સાદગીપૂર્વક કરવામાં આવ્યા હતા. જો કે થોડા સમય પહેલા અલ્પેશ ઠાકોરે પોતાના ભત્રીજાના લગ્ન ખૂબ જ ધામધૂમથી કર્યા હતા, પરંતુ સમાજમાં એક દાખલો બેસાડવા માટે ગરીબ પરિવારની પિતા વગરની દીકરી સાથે પોતાના દીકરાના લગ્ન કરી સમાજને એક નવો મેસેજ આપ્યો છે. ગુજરાતમાં પોતાનું આગવું સ્થાન ધરાવતા અને ઠાકોર સમાજમાંથી ઘણી બધી શીખ મેળવી વ્યસન મુક્તિ અને બેરોજગારી જેવા અનેક મુદ્દા લઈ સરકાર સામે મોરચો માંડનાર અલ્પેશ ઠાકોર સમાજના અગ્રણી નેતા છે. અલ્પેશ ઠાકોરના પુત્ર ઉત્સવ ઠાકોરના લગ્ન ખૂબ જ સાદગી અને સભર રીતે એક ગરીબ પરિવારના પિતા વગરની દીકરી ઉર્વી સાથે કરવામાં આવ્યા હતા. આવી રીતે ગરીબ પરિવારની દીકરી સાથે લગ્ન કરી અને સમાજને એક મેસેજ આપ્યો છે કે પૈસા અને રાજકીય બળ હોવા છતાં પણ પોતાના સમાજના કુરિવાજો અને માપઠાટને બદલે સાદગી અને સભર રીતે લગ્ન કરી સમાજને એક મેસેજ આપ્યો છે અને સમાજને પણ આવી રીતે લગ્ન કરવાનું કહ્યું હતું. તો મિત્રો, આપણે હવે જાણીએ અલ્પેશ ઠાકોરના દીકરા ઉત્સવ ઠાકોરના લગ્ન કોની સાથે કરવામાં આવ્યા છે. તો મિત્રો, ઉત્સવ ઠાકોરે થરાની વતની અને ગરીબ પરિવારમાં ઉછરેલી અને સ્વર્ગીય દિનેશભાઈ ઠાકોરની દીકરી ઉર્વી સાથે 30 જાન્યુઆરીના રોજ વસંત પંચમીના દિવસે સાદગી અને સભર રીતે લગ્ન કર્યા હતા. ઉર્વીએ બાળપણમાં જ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી દીધી હતી. ઉર્વીના પણ ઘણા અરમાનો હતા કે પિતા સમાન સસરા મળે. ત્યારે અલ્પેશ ઠાકોરના પરિવાર ઠાકોર સમાજમાં આગવું સ્થાન ધરાવે છે. ત્યારે અલ્પેશ ઠાકોરના સંતાનમાં 2 પુત્રો છે. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું કે ઉર્વીને પોતાના પિતાની ખોટ ન વર્તાય એટલા જ લાડકોડ અને પુત્રવધુને લક્ષ્મીની જેમ પોતાના પરિવારની પુત્રવધુ બનાવશે એવું અલ્પેશ ઠાકોરે કહ્યું હતું. તો બસ મિત્રો, અમારા આ વિડીયો માટે આટલું જ.